નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચુડાસમા સુરભી અને તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. જિલ્લા પંચાયતની મહિલા સદસ્યને ગાળ દેવાનો મામલો. ગાળ દેવાના મામલાના આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આદિવાસીની સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. રમણલાલ વોરા રાજીનામું આપે અથવા જાહેરમાં માફી માંગે તેવી કરાઈ માંગ. આવતીકાલે આદિવાસી સમાજના લોકો ધારાસભ્યના ઘરે જઈ કરશે વિરોધ. સાબરકાંઠા જિલ્લામાં ભાજપ માટે બાર સાંધે ત્યાં તેર તૂટે જેવી પરિસ્થિતિ. આદિવાસી સમાજના અગ્રણી કિરીટભાઈ સડાતનો વિડીયો વાયરલ. હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સામે પણ રોષ. સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીને એક અગત્યની મિટિંગ રાખેલી હતી, તેમાં સાબરકાંઠાના તમામ અગ્રણી નેતાગણ હતા અને તેમાં મિટિંગમાં આગામી લોકસભાની ચૂંટણી બાબતેની ચર્ચા કરવામાં આવી હતી. તેવામાં ઈડરના ધારાસભ્ય અને પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણભાઈ વોરા, અમારા આદિવાસી સમાજના એક મહિલા જિલ્લા પંચાયતના સદસ્ય અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અપમાન કરવામાં આવ્યું છે એ બાબતે આદિવાસી સમાજમાં આક્રોશ છે અને ઈડરના ધારાસભ્ય રમણભાઈ વોરા પોતે રાજીનામું આપે અથવા અમારી આદિવાસી જિલ્લા સદસ્ય બહેને જાહેરમાં માફી માગે તેવી અમારા આદિવાસી સમાજને માગણી છે. અને આવતીકાલે અમે સૌ આદિવાસી સમાજ રમણલાલ વોરાને ઘરે જઈ અને વિરોધ કરીશું. તો જોતા રહો લોકસામના ન્યૂઝ. ફરી મળીશું એક નવા સમાચાર સાથે.